x નો સ્ક્વેર માઈનસ 3 વર્ગમાં 6 x plus 12 is equal to 0. સામાન્ય સૂત્ર એટલે કે વિવેચકનો ઉપયોગ કર્યો એટલે એનું સૂત્ર છે આપણને પહેલા એને સમીકરણો સાથે સરખાવવું પડે. ઓકે, તો ને સમીકરણ સાથે સરખાવતા સમીકરણ આપણને ખબર છે કે x નો વર્ગ પ્લસ કે માઈનસ માઈનસ bx પ્લસ c is equal to તો અહીંયા x ના જોઈએ તો a ની જગ્યાએ કશું ના હોય તો x ના જોઈએ તો b ની જગ્યાએ -3 અને c ની જગ્યાએ 12. x ના જોઈએ તો b ની જગ્યાએ -3 વર્ગમાં 6 અને c ની જગ્યાએ શું દેખાય છે 12. c ની જગ્યાએ શું દેખાય છે 12. ક્લિયર? તો હવે d વિવેચકનું સૂત્ર d બરાબર b સ્ક્વેર માઈનસ 4ac b સ્ક્વેર b એટલે કેટલા કૌંસમાં -3 વર્ગમાં 6 નો વર્ગ ઓછા 4 ના 4 ગુણ્યા a એટલે કોણ 1 ગુણ્યા c એટલે કોણ 12. 3 બે વખત 3 ગુણ્યા 3 ક્લિયર 6 વર્ગમાં 6 બે વખત વર્ગમાં 6 ગુણ્યા વર્ગમાં 6 માઈનસ 4 એકા 4 4 ગુણ્યા 12 12 ચોક 48 વર્ગમાં 3 વર્ગમાં 3 અરે સોરી 3 ગુણ્યા 3 3 તારીખ 9 ઓછા ઓછા ક્લિયર ચલો વર્ગમાં 6 એટલે 6 36 અને 36 નું વર્ગમૂળ ફરીથી 6 એટલે બે વખત વર્ગમૂળમાં આવે એટલે આપણે એક વખત મૂકી દેવા આમ થાય 6 ગુણ્યા 6 36 અને 36 નું વર્ગમૂળ 6 તો ડાયરેક્ટ 6 મૂકી શકાય -48 6 નો વર્ગ 54 -48 54 માંથી 48 જાય તો 6 d એટલે કે વિવેચક બરાબર 6. ક્લિયર? આપણા આલ્ફા અને બીટાના બીજ શોધીએ. આલ્ફા બરાબર -b પ્લસ વર્ગમૂળમાં d ભાગ્યા 2a એક આ સૂત્ર છે અને બીજું બીટાનું સૂત્ર છે b બીટા બરાબર ઇમેજ -b અહીંયા પ્લસ છે અહીંયા -d ભાગ્યા 2a. ક્લિયર? ચલો બંને સૂત્ર લઈને કરવાનું છે બરાબર -b એટલે માઈનસ તો પડી રહેવા દેવાનો અને b બરાબર કેટલા છે તો એ પણ ઓલરેડી માઈનસ છે એટલે ભૂલવાનું નહીં પેલા સૂત્રના માઈનસ અને આ રકમના માઈનસ છે એટલે કૌંસમાં રાખવાના -3 વર્ગમૂળમાં 6 પ્લસ ના પ્લસ d વર્ગમૂળમાં d તો d કેટલા છે જે આપણને મળ્યા એ કેટલા 6 સીધા લખી નાખીએ આપણે 6 ભાગ્યા 2 ના 2 ગુણ્યા a એટલે કેટલા a એટલે 1 માઈનસ આ કૌંસ એટલે ગુણાકાર માઈનસ માઈનસ પ્લસ આમ જોઈએ તો જો પ્લસ જેવું થઈ જાય છે એટલે માઈનસ માઈનસ પ્લસ પ્લસ મૂકી દેવાના તમે પ્લસ ની નિશાની કરો કે ના કરો ચાલો પ્લસ વર્ગમાં 6 ભાગ્યા 2 એકા 2 આ 3 કહેવાય અને 1 વર્ગમાં 6 એટલે એક પ્રકારનું આપણે વસ્તુ સમજી લઈએ કે ભાઈ સફરજન છે 3 સફરજન વત્તા 1 સફરજન એટલે 4 સફરજન
વર્ગમૂળ સરખા હોય તો 3 ને 1 4 અને વર્ગમૂળ 6 ભાગ્યા 2 2 2 4 2 વર્ગમૂળ 6 આપણો જવાબ। आगे आगे देखो अभी आता है क्या माइनस ना माइनस बी અહીંથી જોઈ લઈએ કૌંસમાં 3 વર્ગમાં 6 માઈનસ ડી ડી પણ વર્ગમાં 6 એટલે ડી 6 2 એટલે 2 a એટલે 1 ફરીથી માઈનસ અને માઈનસ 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 પ્લસ આમ જોઈન કરી તો પ્લસ જેવું લાગે તો પ્લસ મૂકી દીધા ક્લિયર ઓકે ચાલો હવે માઈનસ વર્ગમાં 6 આગળ કશું ના હોય તો 1 2 એકા 2 3 અને સફરજન માને 3 સફરજન માંથી 1 સફરજન જાય તો 2 સફરજન જાય ઓકે નીચે 2 ના 2 ગયા તો રહ્યા 6 બીજા શ્રી સરસ્વતી ઇન્સ્ટિટ્યૂટ आओ અને અમારી સફળતાના સહભાગી બનો। Our website is www.johukummereaaka.com। Our Facebook is Success of SSI। YouTube link Sri Saraswati Institute। We have digital classroom and learning mobile app। Sri Saraswati Institute inspired by God। 1 to 10 and 11, 12 science, commerce, arts, English and Gujarati medium, CBSE, NCERT, ESEB, personal and group tuition, spoken English, mobile 99040201111, mobile 9687069222। Thank you.